કે મને ઘણા બધા પ્રશ્ન આ ટોપિકના માટે આવ્યા હતા. ઘણા લોકોએ મને એક પ્રશ્ન પૂછ્યો કન્ટિન્યુઅસલી. ઇટ કમ્સ અપ ધ સેમ ટોપિક કન્ટિન્યુઅસલી એવરી ટાઈમ, મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ. અને ઘણા ખરા સત્સંગના મંડળમાં પણ આ ટોપિકનું ચર્ચા ઘણી થાય છે કે કૃષ્ણ જે છે, શ્રી કૃષ્ણનો પ્રાકટ્ય એ સારસ્વત કલ્પમાં જ શું શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ રૂપે પ્રકટ થયા હતા કે નહીં. અને જો એ વાત સાચી હોય, I'm being requested to speak in Hindi or English. Okay, so I'll just mix English and Gujarati both. So સારસ્વત કલ્પમાં જે કૃષ્ણ પ્રકટ થયા એ સારસ્વત કલ્પના શ્રી કૃષ્ણ જ એકમાત્ર પૂર્ણ પુરુષોત્તમ હતા, with all his dimensions, with his supreme ultimate reality, with all his manifestations of all his multidimensionals or infinite dimensions being manifested in that kalp only. So is Krishna limited to being Purna Purushottam, or like manifesting with all his infinite dimensions, or is Krishna only confined to Saraswat Kalp only, in a specific time? Is he time bound? અને શું એમનું પ્રાકટ્ય માત્ર પૂર્ણ પુરુષોત્તમ રીતે માત્ર સારસ્વત કલ્પમાં જ થયું હતું કે નહીં? અને એના કારણે બીજા ઘણા ખરા એવા પ્રશ્નો ઉત્પન્ન થયા કે ભાઈ, જો કૃષ્ણનું પ્રાકટ્ય એકમાત્ર સારસ્વત કલ્પમાં જ જો થયું હોય એવું જો માનીએ, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ રૂપે, કારણ કે ઘણા ખરા પ્રશ્નમાં એવું કહેવામાં આવ્યું અને પૂછવામાં પણ આવ્યું કે કૃષ્ણ તો બધા જ કલ્પોમાં પ્રકટ થાય છે, અને જો બધા કલ્પમાં કૃષ્ણ પ્રકટ થતા હોય, એમાં બધા જેટલા પણ કૃષ્ણ અવતાર થયા તેમાં એકમાત્ર સારસ્વત કલ્પમાં જ કૃષ્ણ જે છે એ ફૂલ વિથ ઓલ હિઝ ફૂલ મેનિફેસ્ટેશન ઓફ બ્રહ્મન જો પ્રકટ થયા હોય, પૂર્ણ પુરુષોત્તમ જેને આપણે કહીએ, તો એ માત્ર ખાલી સારસ્વત કલ્પમાં જ શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ રૂપે પ્રકટ થયા, અને બીજા જે કલ્પમાં જે શ્રી કૃષ્ણનું પ્રાકટ્ય થયું એ યા તો પાર્ટ ઓફ ધ સુપ્રીમ રિયાલિટી, ઓર યા તો અંશ ઓફ સુપ્રીમ રિયાલિટી, ઓર આવેશ ઓફ ધ સુપ્રીમ રિયાલિટી, કોઈ આંશિક જે મેનિફેસ્ટેશન હોય, પાર્શિયલ મેનિફેસ્ટેશન ઓફ ધ સુપ્રીમ રિયાલિટી. તો શું એમ જો હોય તો પછી અત્યારે તો સારસ્વત કલ્પ ચાલતો નથી, તો અત્યારે તો શ્વેતવારાહ કલ્પ ચાલે છે. તો અત્યારે શ્રી કૃષ્ણ જે છે, ઇઝ હી અવેલેબલ વિથ હિઝ ફૂલ મેનિફેસ્ટેશન ઓફ બ્રહ્મન? કે અત્યારે આપણે જે કૃષ્ણની સેવા પૂજા કરી રહ્યા છે, ભક્તિ કરી રહ્યા છે, શું એ કોઈક અંશ કલા અવતાર કૃષ્ણની આપણે સેવા પૂજા કરી રહ્યા છે કે નહીં? મુદ્દો આ છે પ્રશ્નનો. તો આ પ્રશ્ન ઘણા વખતથી ઘણા લોકો પૂછી રહ્યા હતા મને, અને હું બિટ્સ એન્ડ પીસીસમાં એ લોકોને આન્સર કરી રહ્યો હતો વન ઓન વનના બેઝિસ પર. પણ આઈ થિંક કે હવે સમય આવી ગયો છે કે એક લાર્જ સ્કેલ ક્લેરિફિકેશન હું કરી દઉં, જેથી કરીને ઓડિયન્સ એટ લાર્જ એ લોકોને પણ ખ્યાલ આવી જાય એક સાથે. તેથી કરીને આ ટોપિક આપણે અત્યારે આજે લઈ રહ્યા છે. તો મને એવું લાગે છે કે આ ઓડિયન્સમાં ઘણા ખરા લોકોને કલ્પ શું છે એ ખ્યાલ નહીં હોય કદાચ. તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે કલ્પ કે યુગ એ બધા જે ટાઈમ યુનિટ્સ જે છે, યુનિટ્સ ઓફ ટાઈમ જે હોય છે, જે હિન્દુ સનાતન ધર્મમાં માનવામાં આવ્યા છે, તો શું એની ક્લેરિટી છે તમને? કે હું એક ક્વિક રનડાઉન આપી દઉં તમને, એક ક્વિક ઓવરવ્યૂ આપી દઉં કે કલ્પ શું છે, ચતુર્યુગ શું છે, વગેરે વગેરે. જો તમને ઓવરવ્યૂ જોઈતો હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખો. તમને લોકોને ખ્યાલ છે કલ્પ શું છે, ચતુર્યુગ શું છે વગેરે? કમેન્ટ સેક્શનમાં જસ્ટ લેટ મી નો. No, I don't have clarity. Okay. I think let me just give you a quick overview of what is Kalp અને ચતુર્યુગ. હિન્દુ સનાતન ધર્મમાં time is not considered as linear.
આપણે ટાઈમને માત્ર ખાલી પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર એમાં જ આપણે કન્સેપ્ચ્યુઅલાઇઝ કરતા હોઈએ છીએ. એટલે કે એક લિનિયર ફેશનમાં ટાઈમ જઈ રહ્યો છે, એક લિનિયર એક્સેસમાં ટાઈમ ઇઝ મૂવિંગ. એ આપણો કોન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે ટાઈમ વિશે. ધ કોન્સેપ્ટ ઓફ ટાઈમ ઇન અવર માઇન્ડ્સ ઇઝ ઓનલી linear. We can only comprehend time only in a linear fashion, which is basically in terms of past, present, and future. That's it. And then continuously, the time proceeds ahead in a linear fashion. એ કોન્સેપ્ટ આપણા મનુષ્યોના માઇન્ડમાં હોય છે, પણ એ કોન્સેપ્ટ આપણા વૈદિક કલ્ચરનો નથી. વૈદિક કલ્ચરનો કોન્સેપ્ટ છે, હિન્દુ સનાતન ધર્મમાં ટાઈમનો કોન્સેપ્ટ લિનિયર નથી, ટાઈમનો કોન્સેપ્ટ છે સર્ક્યુલર. ઇટ કન્ટિન્યુઅસલી રિપીટ્સ. અને એ મેટાફિઝિકલી પણ ટાઈમ ઇઝ વન ઓફ ધ મેનિફેસ્ટેશન ઓફ દેટ સુપ્રીમ રિયાલિટી. તો આ બે વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ. ટાઈમ ઇઝ વન ઓફ ધ ફોર્મ્સ ઓફ બ્રહ્મ, દેટ સુપ્રીમ રિયાલિટી. જે કાલ જે છે હિન્દુ સનાતન ધર્મમાં લિનિયર ફેશનમાં ગણાતો નથી. હિન્દુ સનાતન ધર્મમાં કાલ જે છે એક સર્ક્યુલર ફેશનથી કન્સેપ્ચ્યુઅલાઇઝ થયેલો છે. અને એ કાલનો જે સ્વરૂપ જે છે એ બ્રહ્મનો જ એક સ્વરૂપ છે. જે સુપ્રીમ જે રિયાલિટી છે, જે ભગવાન જે છે, પરબ્રહ્મ, પરમાત્મા, ભગવાન શ્રી કૃષ્ણ, તેમનો એક સ્વરૂપ ગણવામાં આવેલો છે કાલ, ધ ટાઈમ. હવે એ જે સર્ક્યુલર ફેશન જે છે આપણો ટાઈમનો, એમાં ટાઈમના ઘણા બધા યુનિટ્સ આપવામાં આવ્યા છે, જેમ કે પલકાંતરથી લઈને, એટલે કે ધ ટાઈમ ઇટ ટેક્સ ટુ બ્લિંક યોર આઈ, થી લઈને hours, seconds, minutes, hours, day, week, month, સંવત્સર, year, ચાતુર્માસ્ય, સંવત્સર, સહસ્ત્ર, વર્ષ, યુગ. The unit of time increases as we go on. So from the smallest unit of time to the largest unit of time. Largest of the unit of time is you don't know the largest unit of time. The largest of unit of time is the Brahman itself. કારણ કે Brahman has manifested in terms of the time. તો પણ જે ટાઈમના યુનિટ્સ છે એમાં આ બધા યુનિટ્સ છે, એમાંનો એક ટાઈમનો યુનિટ છે, ટાઈમનો યુનિટ છે is relative to the years, the day of Brahma. Because Brahma is considered as a creation, the god of creation, which is again the form of that supreme reality, form of Shri Krishna. અને બ્રહ્માના 100 દિવસ, ડિવાઇન યર્સ, 100 years, divinely years, અથવા તો દૈવ વર્ષ. બ્રહ્માના 100 વર્ષ ઇઝ ઇક્વેલન્ટ ટુ ધ આયુષ્ય ઓફ બ્રહ્મા. એટલે એક બ્રહ્મા જે છે એ 100 બ્રહ્મ વર્ષ સુધી એનું આયુષ્ય હોય છે, એક બ્રહ્માનું. જ્યારે 100 વર્ષ બ્રહ્મ વર્ષ પૂરા થઈ જાય ત્યારે પછી નવો બ્રહ્મા આવતો હોય છે અને સૃષ્ટિનું નિયમન, સૃષ્ટિને પ્રકટ કરતો હોય છે, વગેરે વગેરે વગેરે, એઝ પર ધ વિશ ઓફ કૃષ્ણ. હવે એ એક બ્રહ્મના જે 100 વર્ષનું જે આયુષ્ય હોય છે, જે લાઈફ ટાઈમ હોય છે બ્રહ્માનું, 100 ડિવાઇન યર્સ ઓર 100 બ્રહ્મ યર્સ, એમાં જે એક બ્રહ્માનું જે વર્ષ છે, એક દિવસ જે છે બ્રહ્માનો, એ પણ ઇટ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ મલ્ટિપલ યુનિટ્સ. તો એક જે બ્રહ્માનો દિવસ છે એને કલ્પ કહેવાય છે, એક કલ્પ. બ્રહ્માનો એક દિવસ ઇઝ ઇક્વેલન્ટ ટુ 1 કલ્પ. અને 1 કલ્પ ઇઝ ઇક્વેલન્ટ ટુ 1000 times 4 યુગ ઓફ human years. 1000 times 4 યુગસ. સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ. આમ જે 4 યુગોનો જે ગ્રુપ થાય છે, જસ્ટ મલ્ટીપ્લાય દેટ વિથ 1000, એટલા જે હ્યુમન યર્સ છે ઇઝ ઇક્વેલન્ટ ટુ 1 બ્રહ્મા, that 1 day of the Brahma. તો આ
કલ્પ છે. 1 કલ્પ ઇક્વલ્સ ટુ 1000 ગ્રુપ ઓફ 4 ચતુર્યુગ ઓર 4 યુગસ ઓર ચતુર્યુગ. આ એક ઓવરવ્યૂ આપ્યો મેં. અને બ્રહ્માનો જે એક દિવસ છે એટલે કે એક કલ્પ જે છે એમાં જે મેં કહ્યું એમ 1000 ચતુર્યુગ આવતા હોય છે. અને દરેક દ્વાપર યુગના અંતે કૃષ્ણ અવતાર થતો હોય છે. દરેક દ્વાપર યુગ. નાઉ go back to what I was saying, that the time is not linear in Hindu Sanatan. It keeps repeating. It's a circular fashion. In circular fashion, it keeps repeating. So, ભગવાન દ્વાપર યુગમાં પ્રકટ થઈને પછી એ હિસ્ટ્રી થઈ જાય છે એવું નથી. એ શાશ્વત એક સનાતન સત્ય છે કે જે કીપ ઓન રિપીટિંગ ઇટ સેલ્ફ. તો એવું નથી કે એક વખત ભગવાનનો પ્રાકટ્ય થઈ ગયો, ભગવાનનો જન્મ થઈ ગયો એન્ડ that's finished, that's done. એવું નથી. It's a circular, it just keeps on repeating itself. So that's what I was trying to say. તો જે આપણો ટાઈમનો કોન્સેપ્ટ છે સર્ક્યુલર છે, એના અંતર્ગત બ્રહ્માના વર્ષ હોય છે અને એક બ્રહ્માનો જે દિવસ છે ઇઝ ઇક્વલન્ટ ટુ 1 કલ્પ અને એક કલ્પમાં 1000 ચતુર્યુગ હોય છે. અને દરેક યુગની અંદર દરેક ચતુર્યુગના દ્વાપરના યુગના અંતે ભગવાન કૃષ્ણનો જન્મ થાય છે. ક્વેશ્ચન ઇઝ કે દરેક દ્વાપર યુગના અંતે જે કૃષ્ણનો અવતાર થાય છે, શું એ બધા કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ હોય છે કે નહીં? Is it the complete manifestation of that supreme Parabrahman in each and every manifestation, in each and every avatar of each and every Dwapar of Lord Krishna? Question is that. અને જો એમ હોય કે કોઈ સ્પેસિફિક કલ્પમાં કોઈક સ્પેસિફિક દ્વાપર યુગનામાં જ જો કૃષ્ણનો અવતાર જો થતો હોય પૂર્ણ પુરુષોત્તમ રૂપથી, અને બીજા બધા જ અવતારો જે કૃષ્ણના થતા હોય બીજા બધા યુગમાં અને બીજા બધા કલ્પોમાં જો એ કૃષ્ણના જે અવતારો જે છે અંશ કલા ઇત્યાદિ જ હોય, પાર્શિયલ મેનિફેસ્ટેશન જ હોય જો, તો પછી અત્યારે જે કલ્પ ચાલી રહ્યો છે એમાં શ્રી કૃષ્ણ જે છે શું પૂર્ણ પુરુષોત્તમ છે કે અંશાવતાર છે, કલા અવતાર છે? આપણે જે કૃષ્ણની સેવા કરીએ છીએ એ પણ શું અંશાવતાર, કલા અવતાર છે કે નહીં? આ પ્રશ્ન છે. આઈ થિંક દેટ ઇટ મેક સેન્સ નાઉ. પ્રશ્ન ખ્યાલ ન આવ્યો હોય તો મને કમેન્ટ સેક્શનમાં ફરીથી લખો કે પ્રશ્ન ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો, અને જો ન આવ્યો તો વોટ્સ ધ ડાઉટ. આઈ હોપ ધીસ ક્લેરિફાઈઝ ધ ક્વેશ્ચન. યસ? ઓકે. તો મહાપ્રભુજીનો મત શું છે એ હું તમને એક સંક્ષેપ મત કહી દઉં અને પછી એની ઉપર હું પ્રમાણથી તમને સમજાવીશ. પણ મહાપ્રભુજીના આપણા પુષ્ટિમાર્ગના મત પ્રમાણે, શ્રી આચાર્ય ચરણોના મત પ્રમાણે કૃષ્ણનો પ્રાકટ્ય પૂર્ણ પુરુષોત્તમ રૂપેણ, પૂર્ણ પુરુષોત્તમ રૂપથી કૃષ્ણનો જે પ્રાકટ્ય જે છે એ ભાગવત પુરાણ અને અન્ય પુરાણના મત પ્રમાણે સારસ્વત કલ્પમાં છે મનાયો છે. એટલે સારસ્વત કલ્પમાં એક સ્પેસિફિક દ્વાપર યુગના અંતે કૃષ્ણ જે છે ઇન હિઝ ફૂલ મેનિફેસ્ટેશન ઓફ પરબ્રહ્મન અવતરિત થયા. વાત સાચી. પણ એનો અર્થ એ નથી કે અત્યારે જે કલ્પ ચાલી રહ્યો છે એ કયો કલ્પ છે? શ્વેતવારાહ કલ્પ, સારસ્વત કલ્પ નહીં. અત્યારે જે કલ્પ ચાલી રહ્યો છે શ્વેતવારાહ કલ્પ. તો એનો અર્થ એ નથી કે અત્યારનો જે શ્વેતવારાહ કલ્પ જે છે, જે સારસ્વત કલ્પ નથી પણ શ્વેતવારાહ કલ્પ છે, અત્યારે જે આપણે જે કૃષ્ણની સેવા કરી રહ્યા છે, કૃષ્ણની ભક્તિ કરી રહ્યા છે, એનો અર્થ એ નથી કે અત્યારે કૃષ્ણ અવેલેબલ નથી. That's the summary. So no matter what, no matter which kalpa you are in, no matter which yuga you are in, if you have a complete devotion towards Krishna, it doesn't matter કે કૃષ્ણ કયા કલ્પમાં પ્રકટ થયા હતા. સારસ્વત કલ્પમાં જ પ્રકટ થયા હતા, તેથી કરીને he is only available in સારસ્વત કલ્પ to respond to our devotion. That is completely a misinterpretation. That's completely wrong understanding. Krishna is available anytime,
in any yug, in any kalp, or any means every, in every kalp, every yug, any time, as long as you are being devoted to Krishna with complete selfless love, unconditional selfless love. તો એ આપણો સિદ્ધાંત છે. એટલે કોઈ પણ એમ કહે કે કૃષ્ણ જે છે એ તો માત્ર સારસ્વત કલ્પમાં જ પ્રકટ થયા હતા, ફાઇન, નો પ્રોબ્લેમ વિથ ધેટ. પણ એના કારણે કર્તવ્યબોધ શું આવે છે? કર્તવ્યબોધ એ પ્રાપ્ત થાય છે કે ભાઈ, ઓલ્ધો કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ રૂપથી સારસ્વત કલ્પમાં જ પ્રકટ થયા છે, બીજા અન્ય કલ્પમાં એ પૂર્ણ પુરુષોત્તમ રૂપથી નથી પ્રકટ થયા, તો સો વોટ? કૃષ્ણ થોડી લિમિટેડ છે કોઈ સ્પેસિફિક. કૃષ્ણ ઇઝ નોટ બાઉન્ડ ટુ સ્પેસિફિક ટાઈમ ઓર ડ્યુરેશન ઓર અ પ્લેસ ઓર લોકેશન, બીકોઝ કૃષ્ણ ઇઝ પૂર્ણ પુરુષોત્તમ. હી ઇઝ અ પરબ્રહ્મન, સર્વવ્યાપક છે. અને જો જે સર્વવ્યાપક હોય એ સ્પેસિફિક ટાઈમ લોકેશનમાં જ બાઉન્ડ ન કરી શકાય એને. તેથી કરીને એઝ લોંગ એઝ આપણી ડિવોશન જે છે અનકન્ડિશનલ હોય, અને આપણું ડિવોશન જે છે અનકન્ડિશનલ લવથી ગવર્ન થતું હોય, ડિવોશન કૃષ્ણના માટે હોય, કૃષ્ણને માટે કમિટેડ હોય આપણું ડિવોશન, તો પછી યુ ડોન્ટ હેવ ટુ વરી અબાઉટ કે કૃષ્ણ કયા કલ્પમાં થયા હતા. યુ ડોન્ટ હેવ ટુ વરી અબાઉટ કે આ કલ્પમાં અત્યારે આપણા મધ્યમાં કૃષ્ણ અવેલેબલ થશે કે નહીં, કેમ કે એ તો થઈ ગયા સારસ્વત કલ્પમાં. હવેના કૃષ્ણ જે છે એ સારસ્વત કલ્પના નથી, અત્યારે શ્વેતવારા કલ્પના કૃષ્ણ છે. તો અમે કદાચ શ્વેતવારા કલ્પના જે અંશ કલા અવતાર રૂપ જે કૃષ્ણ છે તેની કદાચ સેવા કરતા હશું. એવી કોઈ પણ શંકાઓ મનમાં લાવી નહીં. બી રેસ્ટ એશ્યોર્ડ, મહાપ્રભુજીનો સ્ટેટમેન્ટ છે, એ પણ હું તમને વાંચીને સંભળાવીશ. રેસ્ટ એશ્યોર્ડ, ઇરિસ્પેક્ટિવ ઓફ કલ્પ, ઇરિસ્પેક્ટિવ ઓફ લોકેશન, irrespective of yug, Krishna as a Purna Purushottam is available in any time, space, any location. Doesn't matter. It doesn't matter. As long as you have a pure unconditional love towards him. જે નિરુપધિક પુષ્ટિ ભક્તિ જે છે, જ્યાં સુધી કૃષ્ણના પ્રત્યે આપણા હૃદયમાં હોય છે, ત્યાં સુધી કૃષ્ણ સારસ્વત કલ્પના છે કે શ્વેતવારા કલ્પમાં છે, ઇટ ડઝ નોટ મેટર. કૃષ્ણ હંમેશા અવેલેબલ છે તમારા સાથે. કોઈ પણ કલ્પ હોય, કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ પ્લેસ હોય, કોઈ પણ પ્રકારથી હોય, કૃષ્ણ ઇઝ ઓલવેઝ અવેલેબલ ટુ યુ. મહાપ્રભુજી સર્વનિર્ણય પ્રકરણમાં કહે છે, એ પણ તમને હું રેફરન્સ સાથે વંચાવી દઉં, વાંચીને તમને સમજાવી દઉં. તો મહાપ્રભુજી સર્વનિર્ણય પ્રકરણમાં એમ કહે છે કે સર્વનિર્ણય પ્રકરણ તત્વાર્થદીપ નિબંધ અંતર્ગત જે સર્વનિર્ણય પ્રકરણ છે તેમાં કહે છે, અન્ય કલ્પોક્ત રીત્યાપી કથિતો ભગવાન સ્વયં કલ્પેસ્મિન સર્વમુક્ત્યર્થમ અવતીર્ણસ્તુ સર્વતઃ. અન્ય કલ્પોક્ત રીત્યાપી કથિતો ભગવાન સ્વયં કલ્પેસ્મિન સર્વમુક્ત્યર્થમ અવતીર્ણસ્તુ સર્વતઃ સર્વતત્વમ સર્વગૂઢમ પ્રસંગાદઃ પાંડવે ઇત્યાદિ શ્લોકમાં મહાપ્રભુજી કહે છે તત્વાર્થિક નિબંધની અંદર. શું કહે છે મહાપ્રભુજી? ઇન શોર્ટ મહાપ્રભુજી એમ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ રૂપથી સારસ્વત કલ્પમાં માત્ર પ્રકટ થયા. ફોર શ્યોર, નો ડાઉટ અબાઉટ ધેટ. કારણ કે બધા જ પુરાણો ઇન્ક્લુડિંગ ભાગવત પુરાણ, પદ્મ પુરાણ, મત્સ્ય પુરાણ, બધામાં એવો રેફરન્સ આવે છે કે કૃષ્ણ જે છે વિથ ઓલ હિઝ ફૂલ મેનિફેસ્ટેડ અપિયર્ડ ઇન સારસ્વત કલ્પ, ફોર શ્યોર. પણ એનો કારણ એનો મતલબ એ નથી થતો કે તેથી કરીને કૃષ્ણ જે છે એ માત્ર સારસ્વત કલ્પના જીવોનો જ ઉદ્ધાર કરશે, એવો મતલબ નથી થતો. કારણ કે અત્યારનો જે કલ્પ છે એ શ્વેતવારાહ કલ્પ છે, તેથી કોઈકને ડાઉટ થાય કે એ તો કૃષ્ણ તો થઈ ગયા સારસ્વત કલ્પમાં, હવે શ્વેતવારા કલ્પમાં કઈ રીતે અવેલેબલ રહેશે? અરે ભાઈ, એ પરમ તત્વ છે, પરમાત્મા છે,
અલ્ટિમેટ રિયાલિટી છે. હી કેન મેક હિમસેલ્ફ અવેલેબલ ઇન એની ટાઈમ એઝ હી વિશ. હાઉ કેન યુ રિસ્ટ્રિક્ટ a Parabrahman? How can you bound a Parabrahman in the time? How can you bind the Parabrahman in a specific space time? You cannot. Otherwise it ceases to exist as a Brahman. It ceases to exist as ultimate reality. How can you bind the Krishna into a specific time duration, in a specific location? You cannot. So hermeneutics ના પ્રિન્સિપલ થી આ કહેવામાં આવી છે વાત કે કૃષ્ણનું પ્રાકટ્ય જે છે એઝ પર પુરાણ, એઝ પર સ્ક્રિપ્ચરલ ટેક્સ્ટ, he manifested with his full manifestation with Purna Purushottamatva in Saraswat Kalp. For sure. તો હર્મેન્યુટિક્સના દૃષ્ટિકોણથી જ એ માત્ર મહાપ્રભુજીએ કહ્યું છે, નોટ ફ્રોમ ધ પોઈન્ટ ઓફ કર્તવ્ય બોધ નથી લેવાનો આની અંદરથી માત્ર એટલું જ સમજવાનું છે કે સ્ક્રિપ્ચરલ ટેક્સ્ટના પ્રમાણે આ છે. હર્મેન્યુટિક્સના પ્રિન્સિપલથી જ એને સમજવાનું છે. આને બાકી ફિલોસોફિકલ મેટાફિઝિક્સના પર્સપેક્ટિવથી અને થિયોલોજીના પર્સપેક્ટિવથી આનો કોઈ મતલબ નથી. ઇટ ડઝન્ટ હેવ મચ મિનિંગ ટુ ઇટ, બીકોઝ અગેન એઝ આઈ સેડ કે કૃષ્ણ ભલે સારસ્વત કલ્પમાં પ્રકટ થયા હોય પૂર્ણ પુરુષોત્તમ રૂપેણે, યુ કેનોટ બાઇન્ડ કૃષ્ણ ઇન સ્પેસિફિક ઇન સ્પેસિફિક ટાઈમ, ઇન સ્પેસિફિક લોકેશન. અને જો એમ હોય કે કૃષ્ણને તમે બાંધી શકો કોઈક કાલમાં કે કોઈક સ્પેસિફિક લોકેશનમાં, સ્પેસમાં, then he ceases to exist as ultimate reality. And more than that, એ પણ આપત્તિ આવશે. અત્યારે તમે જેની સેવા કરી રહ્યા છો, અત્યારે તમારા ઘરમાં જે કૃષ્ણ બિરાજમાન છે, જેની તમે ભક્તિ કરી રહ્યા છો, જેની તમે સેવા કરી રહ્યા છો, એ પૂર્ણ પુરુષોત્તમ છે કે નહીં? કેમ કે અત્યારે તો સારસ્વત કલ્પ નથી, અત્યારે શ્વેતવારાહ કલ્પ છે. તો જો સારસ્વત કલ્પમાં જ કૃષ્ણ અવેલેબલ હતા પૂર્ણ પુરુષોત્તમ રૂપેણ, તો અત્યારે તમે કોની સેવા કરી રહ્યા છો? મહાપ્રભુજી આ જ કલ્પમાં પ્રકટ થયા છે, આ જ કલયુગમાં પ્રકટ થયા છે. તો મહાપ્રભુજીએ જેની ભક્તિ કરવાનું કહ્યું છે, અવતારી કૃષ્ણ અથવા આદિમૂર્તિ કૃષ્ણ સેવ્ય, એમ જે તત્વાર્થ નિબંધમાં કહે છે, એ કયા કૃષ્ણ? અત્યારે જો અવેલેબલ જ ના હોય તો કઈ રીતે તમે સેવા કરી શકો કૃષ્ણની? અચ્છા, જો અત્યારના જે કૃષ્ણ જે છે, જો એ પૂર્ણ પુરુષોત્તમ ન હોય તો પછી જેટલા પણ અત્યારે નાથ દ્વારા ઇત્યાદિ જેટલા પણ શ્રીનાથજીના મંદિરો છે, પુષ્ટિ માર્ગના જેટલી પણ હવેલીઓ સો કોલ્ડ ખુલી છે, એમાં જે કૃષ્ણ જે છે અને જેમની સેવા થઈ રહી છે, એ પૂર્ણ પુરુષોત્તમ છે કે અંશા અવતાર? It doesn't make sense. Doesn't make sense from the scriptural perspective, from the principles of the Vallabhacharya perspective, from the metaphysics perspective, and from the philosophy perspective. On theology perspective, both, all three. It only makes sense from the hermeneutics principle, but it does not make sense from other dimensions. તેથી કરીને, in short, TLDR, in short summary એ છે કે સારસ્વત કલ્પમાં પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણનું પ્રાકટ્ય થયું, that is correct. પણ એના કારણે એવો કર્તવ્ય બોધ ન લેવો જોઈએ કે અત્યારના એટલે કે શ્વેતવારાહ કલ્પમાં જે કૃષ્ણ છે એ પુરુષોત્તમ નથી, એવું માની ન શકાય. કેમ કે શ્રી ગુસાઈજી પણ કહે છે અને શ્રી મહાપ્રભુજી પણ કહે છે. ગુસાઈજી કહે છે કે વૈદિકી તાંત્રિક દીક્ષા અર્ચના પૂજા વિધિભીર અસ્પૃષ્ટો રમતે નિજ ભક્તેશુ. ગુસાઈજી એમ કહે છે કે એઝ લોંગ એઝ યુ હેવ અ પ્યોરેસ્ટ અનકન્ડિશનલ લવ ટુવર્ડ્સ કૃષ્ણ, નોબડી કેન સ્ટોપ Krishna from manifesting in your house with all his full dimensions. Nobody can stop. Not even Krishna can stop himself. Because Krishna has taken that vow that whoever is devoted to me with unconditional love, I will make myself available in whichever time, whichever location it has to be. જરૂરી નથી. સો એ સમરી યાદ રાખો. આ ડિસ્કશન જે છે કે ભાઈ કૃષ્ણ જે છે માત્ર સારસ્વત કલ્પમાં છે ને બીજા કલ્પમાં અવેલેબલ નથી, ઇઝ અ ફ્યુટાઇલ ડિસ્કશન.
ઇટ્સ અ વેસ્ટફુલ યુઝલેસ ડિસ્કશન. કારણ કે અત્યારના જે આપણે જે ભક્તિ કરી રહ્યા છે, જે સેવા કરી રહ્યા છે, જો તમારી ભક્તિ, જો તમારી સેવા નિર્ગુણ, નિરુપાધિક, અનકન્ડિશનલ લવ જો હોય, without any expectations, you are just doing the seva and devotion just for the sake of your passion and because you love, because of your pure love. That's it. There is no other prayojan. There is no other objective. કોઈ બીજો પ્રયોજન નથી. એઝ લોંગ એઝ જો આવો ભક્તિભાવ હોય કૃષ્ણ પ્રત્યે, ત્યાં કૃષ્ણ ઓલવેઝ અવેલેબલ હોય છે એઝ અ પૂર્ણ પુરુષોત્તમ, ઇરિસ્પેક્ટિવ ઓફ કલ્પ, ઇરિસ્પેક્ટિવ ઓફ યુગ, ઇરિસ્પેક્ટિવ ઓફ ટાઈમ, ઇરિસ્પેક્ટિવ ઓફ લોકેશન. તમે અફઘાનિસ્તાનમાં પણ સેવા કરી શકો છો. એ જ શ્રી કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ રૂપે અફઘાનિસ્તાનમાં પણ અવેલેબલ રહી શકે છે. એ જ શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ રૂપથી પ્રકટ થઈ શકે છે ઇન્ડિયામાં પણ, અને એ જ શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ અમેરિકામાં પણ રહીને જો તમારો ભક્તિભાવ હોય, શુદ્ધ ભક્તિભાવ હોય, નિરુપધિક ભક્તિભાવ હોય, તો એ જ કૃષ્ણ જે છે અમેરિકામાં પણ જો તમે સેવા કરતા હો તો એ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ રૂપથી અવેલેબલ થાય છે એઝ પર ધ સ્ક્રિપ્ચર્સ, એઝ પર મહાપ્રભુજી, એઝ પર શ્રી ગુસાઈજી. તો આ જ્યારે મારે ક્લેરિફિકેશન કરવું હતું, તેથી કરીને 30 મિનિટ્સનો સેશન મેં રાખ્યો. આમાં જો કોઈને પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. આઈ બી હેપી ટુ આન્સર. લેટ્સ સી, કોઈ ક્વેશ્ચન છે? So in short summary is, and feel free to ask questions in the comment section, but in short the summary is that Saraswat Kalpma Krishna Purushottam Rupe Prakatha is just a matter of hermeneutics. It has no relevance in terms of Kartavya Bodh. It has zero relevance in terms of metaphysics. It has zero relevance in terms of philosophy and theology. No relevance. Just hermeneutics relevance. બસ આપણે કર્તવ્ય બોધ એમાંથી કાંઈ પણ લેવાનો નથી. કેમ કે અત્યારે પણ તમે જેની સેવા કરશો એ કૃષ્ણની પૂર્ણ પુરુષોત્તમતાને કોઈ બાદ આવતો નથી. તમે જેની સેવા કરી રહ્યા છો જે કૃષ્ણની, એ કોઈ અંશકલા અવતાર કૃષ્ણ નથી. એઝ લોંગ એઝ તમારામાં અનકન્ડિશનલ લવ હોય, એક્સપેક્ટેશન લેસ લવ હોય, as long as that is there, you don't have to worry about. Okay? All right. There are questions. પુષ્ટિ માર્ગમાં ભાવ મુખ્ય છે કે સિદ્ધાંત? પુષ્ટિ માર્ગમાં ભાવ મુખ્ય છે કે સિદ્ધાંત? I would say પુષ્ટિ માર્ગમાં સિદ્ધાંત અનુસાર ભાવ મુખ્ય છે. તમે કોઈ પણ લૌકિક ભાવ કરી શકો તો કરી શકો. કોઈ પણ લૌકિક ભાવ, મટીરિયલિસ્ટિક ભાવ પણ તમે કૃષ્ણ પ્રત્યે કરી શકો કે કૃષ્ણને આજે ટોયલેટ જવું છે, એવા ભાવ ચાલશે? કૃષ્ણમાં ટોયલેટનો ભાવ કરવો. It has to be a guided bhav, and the guidance will come from Siddhant. You can't have a misguided bhav for Krishna. So પુષ્ટિ માર્ગમાં ભાવ મુખ્ય છે કે સિદ્ધાંત? I would say સિદ્ધાંત અનુસાર ભાવ મુખ્ય છે. Next is there a similar analogy for other avatars as well? Similar analogy for other avatar. Other avatars, you mean Krishnana thi itar? I'm trying to understand the question, Priyan. And please clarify the question. What do you mean by other avatars? Is it related to Krishna avatar ke koi bija anya avatar? But it doesn't matter again. Coming back to the point, doesn't matter. Does not matter if this analogy stands true for other avatars. It does not absolutely matter. As I said, it has zero relevance in terms of theology, zero relevance in terms of metaphysics. It is only said from the perspective of hermeneutics. That's it. You don't have to worry about that. તમે એકદમ શાંત થઈને, without any doubt, without any શંકા, કોઈ લેશ માત્ર એકદમ શાંતિથી તમે સેવામાં પહોંચો. યુ ડોન્ટ હેવ ટુ વરી અબાઉટ કે કૃષ્ણ જે છે એ સારસ્વત કલ્પમાં જ હતા તેથી કરીને અત્યારે નથી. ડોન્ટ વરી અબાઉટ ઓલ ધેટ. ઇટ ડઝ નોટ મેટર. દેટ્સ વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ કન્વે ધ પોઈન્ટ. ઓકે. બાકી કલ્પમાં અંશ કલા અવતાર હે ના શ્રી કૃષ્ણ.
बाकी कल्प में अंश कला अवतार, अगेन you are going into the details which is irrelevant. It's not relevant at all. बाकी कल्प में भी अंश कला अवतार जो कृष्ण हो, तो how does it matter? So what? Does it matter for your सेवा? No, it does not matter. होने दो, सभी कृष्ण को प्रकट होने दो, अंश कला अवतार से भी सभी कल्पों में होने दो, उसमें क्या प्रॉब्लम है? प्रॉब्लम कुछ नहीं होना चाहिए. एज लॉन्ग एज अपन लोगों में एक निरुपधिक भक्तिभाव हो, निरुपधिक प्रेम हो कृष्ण के प्रति, तब तक कोई चिंता की बात नहीं है. चिंता मत करो, वहां पे पूर्ण पुरुषोत्तम श्री कृष्ण ही है, कोई अंश कला अवतार नहीं है. क्योंकि गोसाई जी का वचन है कि माने वैदिकी तांत्रिक की दीक्षा अर्चना पूजा विधिभिर यह अस्पृष्टो रमते निज भक्तेषु. पुरुषोत्तम केवल अपने निज भक्तों के मध्य में ही रहते हैं. कोई वेद या मंत्र या ऐसे कोई भी कर्मकांड या ज्ञान या इत्यादि से बंधे हुए नहीं है. पुरुषोत्तम को ये सब स्पर्श नहीं कर सकते हैं. पुरुषोत्तम केवल और केवल भक्तिभाव के वश है, भक्त के वश है. तो और भक्ति भाव कोई भी काल में हो सकता है, कोई भी काल में आ सकता है. भक्ति भाव जो है वह कोई भी स्थान विशेष में आ सकता है. केवल आर्यावर्त में ही भक्ति भाव आएगा और अमेरिका में भक्ति भाव नहीं आएगा ऐसा कोई जरूरी नहीं है. अफगानिस्तान में रहकर भी आप भक्ति भाव से कृष्ण की सेवा कर सकते हो. उतने ही पूर्ण पुरुषोत्तम श्री कृष्ण की अवेलेबिलिटी रहेगी अफगानिस्तान में जितने इंडिया में है और जितने अमेरिका में है. डज नॉट मैटर. पुरुषोत्तम कोई भी टाइम स्पेस में बंधे हुए नहीं है. एज लॉन्ग एज आप में भक्तिभाव है कृष्ण के प्रति, यू डोंट हैव टू वरी अबाउट इट. आई मीन अदर अवतार्स लाइक राम, नरसिम्हा और पूर्णा अवतार इन सम कल्पास, इट कुड बी, बट हाउ डज इट मैटर? इट इज इरेलेवेंट टू यू. ओके, अंडरस्टूड. ओके, एनी अदर क्वेश्चन? कोई और है प्रश्न? गुजराती, हिंदी, इंग्लिश में पूछी શકો છો. doesn't matter. Okay, let me check. All right, नहीं कोई और तो प्रश्न दिख नहीं रहा है मुझे. ओके, और एक प्रश्न आ रहा, और एक प्रश्न था इसके संबंध में, ગુજરાતીમાં બોલો તો આના સંબંધમાં એક બીજો પણ પ્રશ્ન આવતો હતો કે કૃષ્ણ જો સારસ્વત કલ્પમાં જ પ્રકટ થયા હોય પૂર્ણ પુરુષોત્તમ રૂપથી, અને જે પૂર્ણ પુરુષોત્તમ રૂપથી કૃષ્ણ જે છે, જે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણે જે લીલાઓ કરી, ગોવર્ધન ધરણની લીલા, રાસ આદિ લીલા, જે પણ લીલાઓ કરી, એને પ્રકટ કરવાનું, એ લીલાઓ કેવી હતી એને વર્ણન કરવું વગેરે કોણે કર્યું? ખબર કેવી રીતે પડી કે સારસ્વત કલ્પમાં શું થયું? કારણ કે સારસ્વત કલ્પ ઇઝ લાઈક મિલિયન્સ ઓફ યર્સ અગો. શ્વેતવારા કલ્પ, અત્યારે શ્વેતવારા કલ્પ ચાલી રહ્યો છે, અને સારસ્વત કલ્પ તો મિલિયન્સ, થાઉઝન્ડ્સ ઓફ હ્યુમન યર્સ અગો. તો આ નોલેજ રિટેન કેવી રીતે રહ્યું આટલું? We can't even get the scriptural text, 1,000 years old scriptural text and manuscripts. How is it possible to access, to be able to access the Krishna Leelas that happened thousands of millions of human years ago? Possible કેવી રીતે છે? કારણ કે જો કૃષ્ણની જે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ જે છે, જે સારસ્વત કલ્પમાં થયા હોય ને એમની જે લીલા જે છે એ જો તે વખતે કોઈકે વર્ણન કરી હોય, લખ્યું હોય, તો અત્યારે તો શ્વેતવારા કલ્પમાં મેન્યુસ્ક્રિપ્ટ અવેલેબલ કેવી રીતે થઈ? ઇટ્સ નોટ પોસિબલ. વર્ચ્યુઅલી ઇટ્સ નોટ પોસિબલ. લોજિકલી ઇટ્સ નોટ પોસિબલ ટુ રિટેન ધ નોલેજ થ્રુ આઉટ ધીસ થાઉઝન્ડ્સ ઓફ મિલિયન્સ ઓફ યર્સ. વર્ચ્યુઅલી ઇટ્સ નોટ પોસિબલ. તો અત્યારે ખબર કેવી રીતે પડી કે કૃષ્ણ જે છે એ સારસ્વત કલ્પના કૃષ્ણની જે લીલાઓનું વર્ણન અત્યારે કેવી રીતે પ્રાપ્ત, કેવી રીતે થયું? ખબર કેવી રીતે પડી આપણને? આપણને એ પણ કેવી રીતે ખબર પડી કે સારસ્વત કલ્પમાં શું શું થયું હતું? કારણ કે અત્યારે તો કલ્પ શ્વેતવારા ચાલી રહ્યો છે, પોસિબલ જ નથી. ખબર કેવી રીતે પડી? એ પણ એક ક્વેશ્ચન આવતો હોય છે જનરલી. તો એનો પણ હું ખુલાસો કરી દઉં કે જે કૃષ્ણ લીલાઓનું જે ભાગવતમાં વર્ણન, જે કૃષ્ણ લીલાઓનું જે વર્ણન છે એ ઘણા બધા પુરાણોમાં વર્ણન છે કૃષ્ણ લીલાઓનું. અને તત્ત પુરાણ જે છે એ
તત્ત જ કલ્પનું વર્ણન કરતા હોય છે, એટલે કે પાદ્મકલ્પનું વર્ણન પદ્મપુરાણમાં હોય છે. તેવી રીતે ભાગવત પુરાણ જે છે તેમાં સારસ્વત કલ્પમાં જે કૃષ્ણ લીલાઓ, જે ધર્મી કૃષ્ણ છે એટલે કે પૂર્ણ પુરુષોત્તમ જે કૃષ્ણ જે છે તેમની લીલાઓનું વર્ણન શ્રીમદ ભાગવતમાં કરવામાં આવેલું છે. હવે ક્વેશ્ચન એ થાય કે આ ભાગવતને પ્રકટ કરનાર કોણ? અને અત્યારે શ્વેતવારા કલ્પ ચાલી રહ્યો છે, તો શ્વેતવારા કલ્પમાં સારસ્વત કલ્પનું ભાગવત કેવી રીતે અવેલેબલ થઈ ગયો? અત્યારે શ્વેતવારા કલ્પ ચાલે છે તો શ્વેતવારા કલ્પના કૃષ્ણની લીલાઓનું વર્ણન મળવું જોઈતું હતું. આ સારસ્વત કલ્પના જે થાઉઝન્ડ્સ ઓફ મિલિયન્સ ઓફ યર્સ અગો વાળા જે કૃષ્ણ છે એમની લીલાઓનું વર્ણન ભાગવતમાં મળ્યું કેવી રીતે? અવેલેબલ કેવી રીતે થયું? That's the question. So the answer to that question is કે દરેકે દરેક ચતુર્યુગમાં, દરેકે દરેક દ્વાપર યુગના અંતે વ્યાસનો પ્રાકટ્ય થાય છે. ભગવાન વ્યાસનો, જે ભગવાનના શ્રી કૃષ્ણના જ્ઞાનના અવતારના અંશકલા અવતાર છે. અંશકલા અવતાર વ્યાસ ભગવાનનો પ્રાકટ્ય થાય છે. ક્યારે? દરેકે દરેક દ્વાપર યુગના અંતે એમનું પ્રાકટ્ય થાય છે. અને he describes all the Krishna Leelas of that specific યુગ or of that specific, જેમાં જે યુગમાં વ્યાસનું પ્રાકટ્ય થાય તે યુગના કૃષ્ણની અવતારની લીલાઓનું વર્ણન કરીને ભાગવતમાં વર્ણન કરતા હોય છે. ભાગવતમાં નહીં, સોરી, પુરાણમાં, તત્ત પુરાણમાં. ભાગવતમાં એક એવી કેપેબિલિટી છે કે એ સારસ્વત કલ્પીય જે કૃષ્ણ લીલાઓ જે છે તેમનું વર્ણન મળે છે. તો હવે ક્વેશ્ચન એ થાય કે ભાઈ વ્યાસ તો તત્ત યુગની તત્ત લીલાઓનો જ જાણકાર છે, તો વ્યાસને કેવી રીતે ખબર પડી કે સારસ્વત કલ્પમાં જે કૃષ્ણ છે એમણે શું કર્યું હતું? એસ્પેશિયલી આ જે યુગમાં જે વ્યાસ થઈ ગયા, અત્યારનો યુગ, જે શ્વેતવારા કલ્પમાં 28માં જે વ્યાસ છે, ધ 28th વ્યાસ ઓફ ધ શ્વેતવારા કલ્પ, એ વ્યાસને કેવી રીતે ખબર પડી કે સારસ્વત કલ્પના કૃષ્ણ કેવા હતા અને એમની લીલાઓ કેવી હતી? That's the question. If that makes sense. It's a little bit complicated. And if you think a little bit more, you'll realize what I'm trying to say. So, એનો આન્સર મહાપ્રભુજી જ આપે છે તત્વાર્થિત નિબંધની અંદર, સર્વનિર્ણય પ્રકરણની અંતર્ગત. મહાપ્રભુજી એમ કહે છે કે ધ આન્સર ટુ દેટ ક્વેશ્ચન ઇઝ કે જેટલા પણ વ્યાસ અવતાર થઈ ગયા, દરેકે દરેક દ્વાપર યુગના અંતે જે વ્યાસ અવતાર થાય છે, બધા જ જીવરૂપ વ્યાસ હોય છે, જેમને પૂર્ણ જ્ઞાન હોતું નથી ભગવાનના લીલાઓનું. સ્પેસિફિકલી જે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે તેમનું જ્ઞાન જીવરૂપ જે વ્યાસના પ્રાકટ્ય છે એમને નથી થતું બરાબર. કેમ કે જીવ છે, એમનામાં એટલી બધી કેપેબિલિટી નથી કે they will be able to describe the Krishna Leela or the Purna Purushottam Shri Krishna's Leela. They don't have that capacity, they don't have an ability to comprehend that so that they can describe it. But there is an exception. જે એક્સેપ્શન એ છે, અપવાદ એ છે કે આ બધા જીવરૂપ જે વ્યાસો જે છે એમાં એક વ્યાસનું પ્રાકટ્ય, એક યુગમાં જે થતો જે વ્યાસનો પ્રાકટ્ય છે, જે છે કે વૈવસ્વત મન્વંતરમાં થયેલો 28મો જે દ્વાપર યુગ છે, એ વૈવસ્વત મન્વંતરના 28નો જે વ્યાસા અવતાર છે એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનો જ્ઞાના અવતાર છે. અને એ જ્ઞાના અવતારમાં એવું સામર્થ્ય છે ભગવાનના, ઓબ્વિયસલી ભગવાનની કૃપાના કારણે એમાં એવું સામર્થ્ય છે કે that specific Vyas manifestation is able to describe and comprehend the full manifestation, the Leela of the full manifestation of Shri Krishna of Saraswat Kalp. એમનામાં કેપેબિલિટી છે.
અને એ વ્યાસ અત્યારે વૈવસ્વત મન્વંતર ચાલી રહ્યો છે. 28માં વ્યાસ અત્યારનો જે દ્વાપર યુગ હતો, જસ્ટ પહેલા જે દ્વાપર યુગ હતો, અત્યારે તો કલયુગ ચાલે છે, પણ જેનો જે પહેલાનો જે દ્વાપર યુગ હતો એમાં આ વ્યાસ થઈ ગયા 28માં વ્યાસ, જે સાક્ષાત શ્રી કૃષ્ણના જ્ઞાના અવતાર રૂપ છે, જેમને આ સારસ્વત કલ્પીય લીલાઓનું પરફેક્ટ જ્ઞાન છે. તેમની સમાધિ સ્ટેટમાં જેમને જ્ઞાન થયું હતું, એ જે સમાધિસ્થ જે ભાષા છે એ વ્યાસની ભાષા ભાગવત પુરાણમાં કોડિફાય થયેલી છે. તો અત્યારે જે આપણને ભાગવત પુરાણ મળી રહ્યું છે એ આ 28મો જે વ્યાસ જે છે, જે સાક્ષાત શ્રી કૃષ્ણના જ્ઞાનાવતાર અંશરૂપ, જે સાક્ષાત અંશરૂપ જે છે, જેમને પોતાની સમાધિ અવસ્થામાં એ ભગવત લીલાઓનું અવગાહન કરીને અને ભાગવતમાં કોડિફાય કર્યું, એ ભાગવત અત્યારે અવેલેબલ છે. હેન્સ ઇટ ઇઝ પ્રૂવન. આ મહાપ્રભુજીના આચાર્ય ચરણોના પ્રમાણથી હું વાત કરી રહ્યો છું. તત્વાર્થ નિબંધ શ્રવણ નિર્ણય પ્રકરણની અંદર I can even give you the shlok number. I forgot the shlok number. But I can give you the shlok number also. પણ એ શ્લોકના આવરણ ભંગની અંદર પણ ખૂબ વિવેચન કરેલું છે. તમે એને જોઈ શકશો. હું તમને શ્લોક નંબર શોધીને કહીશ તમને. મારી જ્યારે રેકોર્ડિંગ હું પોસ્ટ કરીશ ત્યારે શ્લોક નંબર પણ પોસ્ટ કરી દઈશ. પણ એનીહાઉ, આ જે વ્યાસ જે છે તેમનામાં આ સામર્થ્ય છે. આઈ હોપ દેટ ક્લેરિફાઈઝ. કારણ કે there is a little bit of illogic, that there's a logical pitfall out there, right? If you think a little bit harder, and if you try to think that, hey, how is it possible that somebody in today's time is able to describe something that happened millions of years ago? How is it possible? It is possible because of the circular nature of time. It is possible because Krishna is available in any time, in every time, any time for you, and it is possible if Krishna wishes to manifest himself in a form of Jnana Avatar Vyas, in his deep state, in his deep samadhi state. Krishna manifests in the minds of the Rishi and his Jnana Ansha Avatar Vyas, અને એ વ્યાસ કોઈ પણ સારસ્વત કલ્પ શું, કોઈ પણ કલ્પની લીલાઓનું વર્ણન તે બ્રહ્મના સામર્થ્યથી કરી શકે છે. આઈ હોપ દેટ ક્લેરિફાઈઝ. કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો, અધરવાઇઝ we'll conclude the session. Let's see if there are any questions. Okay, is this time of kalpa, yuga, etc. is just theological, metaphorical, or is it literal? It is literal. It is real. It is not metaphorical. As I said, it is the time in Hindu Sanatan religion. The concept of time is real. It is not illusionary. It is not metaphorical. And it is not linear. It is circular. The time repeats itself. The time is real. And more than that, the time is eternal. And the eternity of the time is because that supreme reality has taken the form of time. And if the supreme reality is eternal, જો બ્રહ્મ નિત્ય હોય તો કાલ પણ નિત્ય હોવો જોઈએ. અને જો કાલ નિત્ય હોય તો પાસ્ટ પ્રેઝન્ટ ને ફ્યુચર એ પણ નિત્ય હોવા જોઈએ, એ પણ ઇટર્નલ હોવા જોઈએ. Hence, we conceptualize time as a circular, in a circular fashion, not in a linear fashion. Linear fashion માં શું હોય કે એક વસ્તુ થઈ ગઈ, it is gone. And then the next thing happens, and then the next thing happens, and then the next thing happens, right? And when the next thing happens, the previous thing gets destroyed. That's not the case. That's what I'm trying to say. It's a linear concept. It's a circular concept. It's not a linear concept. Because everything, including the time, is a form of that supreme reality. And supreme reality is eternal. Supreme reality nitya છે. તેથી કરીને કાલ પણ નિત્ય છે. તો એ રીતે આપણે માનીએ છીએ. So it's not just theological or just metaphorical. It is in fact literal, in fact real, circular, metaphysical, and even scientists are possibly trying to come to that. I think they are also leaning in towards that conclusion that
the time is a concept. It is an internal concept, external concept, no matter what. But it seems that you can go back in time, time travel. How is the time travel possible? If time travel is possible, if there is something like time travel back or time travel in future, if that is something is real, then the time has to be eternal. A time has to be circular in nature. So I think the scientific community is also trying to do the research, and I think they are also more or less would get into that conclusion mode. That since the time travel is possible, possibly the time is not linear in nature, possibly it is circular in nature. The same to what we are saying as per the Sanatan scriptures. I see. Right? Alright. Any other question? બીજા કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો, નહીં તો we can conclude. Alright. Checking if there are any more questions. Please give clarity on my question in the above comment. Which comment? Bhargavi? I missed it. Oh, yeah, sure. I got it. So Bhargavi Shah says to Saraswat Kalp, તો સારસ્વત કલ્પના વ્રજભૂમિની લીલાઓ જે 11 વર્ષ 52 દિવસની હતી એ જ છે એઝ અ પુરુષોત્તમ. નો, 11 વર્ષ અને 52 દિવસ ના કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ છે, અને બીજા મને 53મો દિવસ કૃષ્ણનો જે હતો વ્રજભૂમિમાં એ પૂર્ણ પુરુષોત્તમનો નહોતો, અથવા મથુરામાં જે હતો એ પૂર્ણ પુરુષોત્તમનો નહોતો, એવું નથી. કૃષ્ણ કઈ ટાઈમના લિમિટમાં નથી. કૃષ્ણ માત્ર 11 વર્ષ અને 52 દિવસમાં જ પુરુષોત્તમ હતા, અને પછી 53મો દિવસ થયો અને કઈક બલ્બનો પેલો ફ્યુઝ ઉડી જાય, જેમ વોલ્ટેજ ઉડી જાય તેમ કૃષ્ણમાંથી પેલા પૂર્ણ પુરુષોત્તમનો ફ્યુઝ ઉડી ગયો, એવું તો નથી. It is not aligned to the scriptures of Mahaprabhuji. Mahaprabhuji clearly says, Akhandam Krishnavat Sarvam. You have to relish the Krishna in its whole. You have to accept the Krishna in its entirety. You cannot possibly divide the Krishna in the time like this 11 વર્ષ અને 52 દિવસ. You can't do that. Krishna's Purna Purushottamatva is not bound by the age, bound by the time limit. I hope that clarifies. Next, why Ramayana Katha changes in each Manvantar? Well, I can't comment on the Ramayana Katha. What I can comment about is Krishna Leela, so I don't have much knowledge about Ramayana. I can't comment on that. Next question. Is there any other question? All right. I guess I've answered most of the questions. Okay. આપણે આ સેશનને કન્ક્લુડ કરીએ. સર્વને જય શ્રી કૃષ્ણ. I hope this was useful. Drop in the comments and I'll also post the recorded video. Thank you. Jai Shri Krishna.